नितिन जानी उर्फे खजूर मानसिक पीड़ित वहारे आया है। नितिन जानी बुटाद सरवा गा पहुंचा है। सरवा गा मानसिक पीड़ित ने साकड़ खुला मैदान में राखा 22 वर्ष युवान ने छला 6 वर्ष की बावड़ना झाड़ साथ बांधी राखा है। उल्लेखनीय है कि नितिन जानीए सरवा गा पहुंची पीड़ित परिवार की मुलाकात करी है। नितिन जानी मानसिक पीड़ित युवक मे घर बना मदद करते। नितिन जानी फेमस गुजराती यूट्यूबर है। तो जे प्रकारे सोशल स्टार तरीके जाणीता अने जेमने तूटते वावाझोड़ाथी सहित अनेक लोको के जेओ बेघर बन्या हता तेमनी मदद करी तेमना घर बनावी दीधा अने ताजेतरमां ज जे गर्मी में वृद्धों ने कूलर आपवानी पण तेमने एक नेम उपाड़ी अने जेने समग्र गुजरात आजे खूब वहालथी तेमने वधावी रह्यु छे तेमना कार्यों ने सन्मान करी रह्यु छे एवा नितिन जानी फरी एक वक्त बुटाद ना सरवा गामे तेओ पहोंच्या छे जे एक मानसिक पीड़ित युवान छे ते जे थेला 6 वर्षथी बावड़ना झाड़ साथ साकड़ थी तेने बांधीने राखवामां आव्यो छे अने तेनी मदद करवा माटे नितिन जानी उर्फे खजूरभाई ना नाम थी जो खूब प्रचलित थया छे तेओ त्यां पहोंच्या छे। तो वधु विगत साथे अने वधु चर्चा करवा माटे आपणी साथे नितिन जानी उर्फे खजूरभाई जोड़ाई चुक्या छे। नितिनभाई, वीटीवी न्यूज में आपनुं खूब खूब स्वागत छे। तमने सीधो प्रथम प्रश्न पूछवा मांगीश। सौ प्रथम तो वीटीवी न्यूज आपना काम ने खूब बिरदावी रह्युं छे, कारण के जे आप कामगीरी करी रह्या छो ते खूब ज सराहनीय छे। हवे जे वात बनी छे अने आप जे सरवा गाम खाते पहोंच्या छो, पहला तो ए जणावशो के आपने आ माहिती क्यांथी मळी अने आप हवे घर पण बनावी देवाना छो जेनी कामगीरी पण शुरू करवामां आवी छे, शुं कहेशो? मने 24 तारीखे खबर पड़ी के सरवा गामे एक छोकरो छे, 22 वर्षनो कोळी पटेलनो दीकरो छे, महेश नाम छे, जे छेल्ला 6 वर्षथी बावळना झाडनी नीचे बंधायेलो छे साकळथी। तो मने पोताने विश्वास न आव्यो के 6 वर्षथी कोई साकळमां बंधाईने बावळना झाड नीचे केवी रीते रही शके। एटले हुं आनंद पानंदमां त्यां पहोंच्यो अने त्यां पहोंचीने परिस्थिति जोई, तो परिस्थिति जोता अने आजूबाजूना तमाम लोकोने अने खास कर एमना मां बाप ने पूछता खबर पड़ी के 6 वर्षथी साकळथी बंधायेलो छे, मगज एमनी जे मेंटल स्थिति छे सारी नथी एटले बांधीने राखवो पड़े छे, लोकोने पत्थर मारे छे अने खूब तूटी गयेलू परिवार हतुं एमने मळ्यो त्यारे। अने जमवानी कोई व्यवस्था नथी एमनी पासे, पाणीनी कोई व्यवस्था नथी, लाइटनी कोई व्यवस्था नथी, एटले आनंद फानंदमां अमे घरनी व्यवस्था शुरुआत करी 25 तारीखे बनावानी। आजे ऑलमोस्ट घणुं खरुं ऊभुं थई गयुं छे, लाइटनी व्यवस्था करीए छे, पाणीनी व्यवस्था करीए छे अने एमनी मानसिक स्थिति सारी नथी तो हॉस्पिटल एमने मोकलशे। एमना जेवी रिपोर्ट छे, एमना मगजना जे पण रिपोर्ट छे बधा कढावीने તાત્કાલિક ધોરણે આ બધી સારવાર આપણે પૂરી પાડીએ છીએ। મને પોતાને ત્યાં જઈને એક વાતનું દુઃખ એ લાગ્યું કે આજુબાજુના તમામ લોકો ધારત તો બધું કરી શકત, પણ 6 વર્ષથી કોઈ છોકરાને સાકળથી બાંધીને રાખવો એ કયા હિસાબે વ્યાજબી કહેવાય? આપણે બધા જવાબદાર નાગરિક છીએ, જ્યારે સમાજમાં કોઈનું ખરાબ થતું હોય તો આપણી બધાની જવાબદારીમાં આવે છે આગેવાનોને આગળ આવવું જોઈએ, સંસ્થાઓને આગળ આવવું જોઈએ। હું ત્યાં ગયો અને મેં આ પરિસ્થિતિનું નિર્માણ જોયું એટલે મને પોતાને એવું લાગ્યું કે વેટ કરીને કોઈ ફાયદો નથી, હું જ્યાં પણ જે પણ જગ્યા પર વિઝિટ કરું છું તાત્કાલિક ધોરણે કામ કરવાની તકેદારી રાખું છું। નિતિનભાઈ, એક પ્રશ્ન એ પણ તમને પૂછવા માંગીશ, આપનો વિડીયો એ સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે, આપ જ્યાં પહોંચ્યા હતા યુવાને આપના પર આપની સાથે જે લોકો હતા તેમના પર પણ પથ્થર મારવાનો એક પ્રયાસ કર્યો હતો, તો આ જોખમ વચ્ચે આપ કેવી રીતે ત્યાં પહોંચ્યા અને જ્યારે પહોંચ્યા ત્યારે કઈ પ્રકારની સ્થિતિમાં હતો તેની સાથે તમે વાતચીત પણ કરવાનો પ્રયાસ કર્યો છે? તમે એક વાત હું ક્લિયર કરીશ કે કોઈ વ્યક્તિ 6 વર્ષ, આપણે કોરોનામાં આપણે જોયું કે આપણે 2 વર્ષ રૂમની અંદર રહી નતા શકતા, ભાગા ભાગી કરતા હતા, ધાબા પર જવું, ટેરેસ પર જવું, પણ કોઈ એક વ્યક્તિ એવો હોય છે તમે એને બાવળના ઝાડની નીચે સાંકળથી બાંધીને 6 વર્ષ રાખો, એટલે કેવું છે વ્યવસ્થા પરિવર્તન કરવાની જરૂર છે। 6 વર્ષ તમે ઝાડની નીચે રહો, ગરમી હોય, ચોમાસું હોય, વરસાદ હોય, શિયાળો હોય, અને એમાં માણસ સારો થતો હોય તો પણ ખરાબ થઈ જાય છે। એનું કારણ છે કેમ કે વ્યવસ્થા કંઈ મળતી નથી, વ્યવસ્થાના અભાવે માણસ હેરાન થઈ જતો હોય છે। તો એક બેઝિક ઇનિશિયેટિવ મેં લીધો છે કે આપણે એમનું ઘર બનાવીએ, ઘરની અંદર રહેશે, જે એમની સારવાર છે સારવારની શરૂઆત આપણે કરશું, જે બી એમની મેડિકલ ટ્રીટમેન્ટ છે એ સારા ડોક્ટરને બતાવશું અને આપણે પ્રયત્ન કરશું। હું એમ નથી કહેતો કે આપણે એમને સારું કરી દેવાનું છે કે એમને સારું થઈ જશે, પણ આપણાથી થાય બધું કરી શકીએ, યુવાનો ધારે તો બધી વસ્તુ કરી શકે। એટલે હું હંમેશા કહું છું કે યુવાનોને આગળ આવવાની જરૂર છે, આ બધા ઇનિશિયેટિવમાં આગળ આવવાની જરૂર છે। ખાલી લોકોના તમે વિડીયો બનાવો, લોકોના ખાલી ફોટોગ્રાફ લ્યો,
એ જે છોકરાના મા બાપ છે એવું મને કહેતા કે અમે છ વર્ષથી લોકોને વિનંતી કરીએ છીએ, છ વર્ષથી લોકોને ભલામણો કરીએ છીએ કે અમારા છોકરા માટે મદદ આવો, પણ કોઈ છ વર્ષમાં આવ્યું નથી. લોકો રોડ પરથી જાય છે અને રોડ પરથી જોઈને જતા રહી છે, લોકો એનો કાકડી ચાળો કરે છે, એની મસ્તી કરે છે, એના ફોટો બનાવે છે, એના વિડીયો બનાવે છે. તો મારું બસ એક જ કેવું છે કે તમે એની મદદ ન કરી શકો તો કાંઈ વાંધો નહીં, તમે એમના મા બાપને મદદ ન કરી શકો તો કાંઈ વાંધો નહીં, પણ એનો મજાક બનાવવાની કોશિશ ન કરો જેટલા પણ લોકોએ આ કૃત્ય કર્યું છે. તો બસ મારી એટલી જ ગણતરી છે કે આપણાથી થાય એટલી શરૂઆત કરશું, મદદ કરશું એમના માટે. નીતિનભાઈ, એક પ્રશ્ન અહીંયા એ પણ ઉપસ્થિત થઈ રહ્યો છે, આટલા બધા લોકોના તુક્તે વાવાઝોડાથી લઈને સમગ્ર ગુજરાત જોતું આવ્યું છે, કઈ પ્રકારે તમે મદદ કરી રહ્યા છો, હવે આ બનાવ પણ ખૂબ જ પ્રચલિત બન્યો છે અને આપ હજી પણ મદદ કરી રહ્યા છો, તમને એવું નથી લાગતું કે જે આ મદદ થઈ રહી છે તેની અંદર સરકાર અથવા તો અન્ય સંસ્થાઓએ પણ તમારી સાથે આગળ આવવું જોઈએ અને આ પ્રકારના જેટલા બનાવો છે, આ પ્રકારની જેટલી ઘટનાઓ છે તેને મદદરૂપ થવું જોઈએ, આવા પરિવારોને પણ મદદરૂપ થવું જોઈએ? મારી સાથે આવશે તો મને ચોક્કસપણે બહુ ગમશે. ગવર્નમેન્ટ મારી સાથે જોડાય છે તો હું એમની સાથે જોડાય તો મને પોતાને ગમશે, મને સંસ્થાઓ સાથે જોડાવાનું ગમશે, ઇનિશિયેટિવ લેવાનું ગમશે મને, આપણે લોકો મળીને કામ કરશું તો પણ મને ગમશે. પણ મેઇન મુદ્દો અત્યારે એ જ છે કે આપણે લોકો માટે કામ કરવાનું છે, સારા જે જરૂરિયાતમંદ છે એમના લોકો માટે કામ કરવાનું છે. કેવું છે, આપણે આપણા સભ્ય સમાજની અંદર એક માનસિકતા કેવી છે કે આપણે લોકોની નિંદા કરીએ છીએ, લોકો પર બ્લેમ કરીએ છીએ, તો હું એવું સમજુ છું કે અત્યારે સમય લોકો પર બ્લેમ કરવાનો નથી. આપણાથી થાય એટલું ચોક્કસપણે આપણે કરવું જોઈએ, લોકો માટે મદદ કરવી જોઈએ. હું હંમેશા એ જ કહું છું કે લોકોની નિંદા કરીને કે લોકોની વાતો કરવાથી કંઈ થવાનું નથી. બિંગ અ યુથ, બિંગ અ સિવિલ, બિંગ અ નાગરિક તરીકે આપણે ઇનિશિયેટિવ લેવાની જરૂર છે. નીતિનભાઈ, એક પ્રશ્ન એ પણ તમને પૂછવા માંગી છે, ઘણા લોકોને, ઘણા દર્શક મિત્રોને આ પ્રશ્ન હશે કે નીતિનભાઈ આ બધું કરે છે તેની પાસે શક્તિ ક્યાંથી આવે છે, ચલો સેવા કાર્ય છે તો મદદ ક્યાંથી મળે છે, તમારી પાસે જે પૈસા અથવા ડોનેશન આવતું હશે એ કેવી રીતે મળે છે અને આટલું બધું કેમ થઈ શકે છે? આ અનેક દર્શક મિત્રોને આ પ્રશ્ન છે, આપનું શું માનવું છે? મેન તો કેવું છે કે હું જેટલી પણ ઇવેન્ટો ભરું છું, મારી મહિનાની અંદર ઓલમોસ્ટ 15-20 ઇવેન્ટો હોય છે, એમાં જે મને પૈસા મળે છે જે પૈસા હું આ પબ્લિકમાં લગાડું છું, ગરીબોમાં લગાડું છું, ઇવન મારી યુટ્યુબની જે પણ ઇન્કમ છે એ હું ગરીબો પાછળ ખર્ચું છું, અને જે મારા મિત્ર સર્કલમાંથી લોકો મને મદદ કરતા હોય છે તો હું એમનો પણ સપોર્ટ લઉં છું. પણ ક્યારેય કોઈ દિવસ કોઈ પાસે માગ્યા નથી કે ભાઈ તમે મને મદદ કરો. મારાથી જે કંઈ પણ બને છે હું લોકો માટે કરું છું. અત્યારે મેં તો એવી જાહેરાત પણ કરી છે કે મારી જે ઇન્કમ છે એના 95% હું ગરીબોમાં વાપરું છું છેલ્લા 2 વર્ષથી. એટલે મારી બસ એ જ ભાવના છે કે આપણેથી થાય એટલું લોકો માટે કરવાનું છે. જેટલી પણ ઇવેન્ટો કરું છું, ઇવેન્ટમાં જે પણ મને પૈસા મળે છે એ તમામ પૈસા હું જે ઘર બનાવવા પાછળ છે કે પછી કુલર લેવા પાછળ છે એ બધા લોકો પાછળ ખર્ચું. નીતિનભાઈ, એક પ્રશ્ન એ પણ પૂછવા માંગીશ, જ્યારે આટલી તમે મદદ કરી રહ્યા છો અને અનેક સંસ્થાઓ છે જે મદદ કરે છે, આપ પણ કરો છો, તમને શું લાગે છે યુવાનો ક્યાં પાછળ રહી ચૂક્યા છે? કારણ કે આજે સોશિયલ મીડિયાનો જમાનો છે, તમારા વિડીયો જોઈ અને માત્ર લાઇક અથવા ફોલો કરવું એ મહત્વનું નથી. આપને શું લાગે છે, શું સંદેશો તમે આપવા માંગો છો યુવાનોને અને ખાસ કરીને ગુજરાતની જનતાને આ માધ્યમથી, કારણ કે તમે એક મદદનું ખૂબ મોટું માધ્યમ બની ચૂક્યા છો? યુવાનો તો અત્યારે આજના દોરમાં મારા વિડીયો જોઈને કે સેવાના કારણે, હું એવું નથી કહેતો કે હું એક જ સેવા કરું છું, સેવાઓ ઘણા બધા લોકો કરે છે, લોકો અત્યારે ફોલો કરતા થયા છે. લોકોને એવું થયું છે કે આપણે ક્યાંક ને ક્યાંક લોકોનું ભલું કરશું તો ક્યાંક ને ક્યાંક ભલું આપણું પણ થશે. તમે માનશો નહીં, મને એક દાદાએ, સાધુ હતા, રામાનંદી સાધુ હતા, એમણે મને, એમનું મેં જયારે ઘર બનાવ્યું ત્યારે એમણે એક બહુ સરસ મજાની વાત કરી હતી કે તમે 10 રૂપિયા ખર્ચશો ને તો મારો ભોળ્યોના તમને 10 ગણા પૈસા આપશે, 10 ગણું તમારી પાછળ વાપરશે. એટલે બેટા તું વાપર, તારાથી જેટલું વપરાશે મારો મહાદેવ તને 10 ગણું કરીને આપશે. એટલે કેવું છે કે મહાદેવ છે, ભગવાન છે, કોઈ કુદરતી તાકાત છે, તમે કોઈની પાછળ 10 પૈસા ખર્ચો છો તો તમને 10 ગણા કરીને આપે છે, એનો મેં અનુભવ કર્યો છે, મેં સાક્ષાત્કાર એનું પ્રતીક જોયું છે. તો હું બસ તમામ યુવાઓને એટલું જ કહીશ કે તમે લોકો પાછળ તમારો ટાઈમ ખર્ચ કરશો, લોકો પાછળ તમે તમારા પૈસા ખર્ચ કરશો તો તમારે એવી રીતના ગભરાવાની જરૂર નથી કે ભાઈ આપણા પૈસા આમાં ગયા છે તો આપણી વસ્તુ થશે. મહાદેવ છે, ભગવાન છે, કોઈ કુદરતી તાકાત છે, તમારા પૈસા 10 ગણા કરીને દેશે. નીતિનભાઈ, અંતિમ એક પ્રશ્ન પૂછવા માંગીશ, આ માધ્યમથી આપને અપેક્ષા ખરા કે સરકાર આ મુદ્દે આગળ આવે, આપની સાથે કોઈ વાતચીત કરે અને જેટલા પરિવારો છે અથવા તો જેટલા લોકોને આવી મદદની જરૂર છે તેની સાથે જોડાય અને આપ પણ એક માધ્યમ બનો, આવી અપેક્ષા ખરી? હું ફરી પાછું એ જ કહીશ કે ગવર્નમેન્ટ એની રીતના કામ કરે છે, સોશિયલ સંસ્થાઓ એની રીતના કામ કરે છે, મ્યુનિસિપલ કોર્પોરેશન એની રીતના કામ કરે છે. બિંગ નાગરિક તરીકે હું એ જ કહું છું કે
આપણે બધાને પોતપોતાની રીતના લોકો માટે કામ કરવું જોઈએ, લોકોની સાથે આવવું જોઈએ. બિંગ અ યંગસ્ટર તરીકે જેટલા પણ યુવાઓ છે આપણે લોકો સુધી જોડાવવું જોઈએ, યુવાનોને આપણી સુધી જોડાવવું જોઈએ. અને જેટલા પણ યુવાઓ છે મારી સાથે, જેટલા પણ યુવાનો જોડાયાના છે, તમામ લોકોનું એટલું જ કહીશ કે આપણે મળીને લોકોનું કામ કરવાનું છે. અત્યારે પ્રશ્ન એ નથી કે આપણે કોની સાથે જોડાઈ રહ્યા છીએ કે આપણે કઈ સંસ્થા સાથે કામ કરી રહ્યા છીએ. વન મેન આર્મી તરીકે પણ તમે કામ કરી શકો. યુવાનો છો, દેશના યુવાનો છે, ને અત્યારે જમાનો સોશિયલ મીડિયાનો છે. તમારી એક વાત લોકોની 10 સેકન્ડમાં, એક ટાઈમ પહેલા એવો હતો કે તમારી વાતો પહોંચતા વાર લાગતી, પણ અત્યારે સોશિયલ મીડિયાનો જમાનો એવો છે કે તમારો અવાજ છે વિધિન સેકન્ડ લોકો સુધી પહોંચી શકે છે. બસ યુવાનોને આગળ આવવાની જરૂર છે, લોકો સુધી પહોંચવાની જરૂર છે. લોકો રીલ બનાવે છે જેટલા યુવાનો રીલ્સ બનાવે છે, સોશિયલ મીડિયામાં કાર્ય કરી રહ્યા છે. તો તમામ લોકોને એ જ કહીશ કે બસ સારા કામોમાં પોતાની એનર્જી ખર્ચ કરો, લોકો માટે કામ કરો. તો ચોક્કસથી ખજૂરભાઈ ઉર્ફે નીતિનભાઈ આપ અમારી સાથે જોડાયા, આપની ટીમ અને આપને પણ ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ. ગુજરાતની જનતા વતી અને આપ જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.